તો આપણે જે ગઈ વખતે બાષ્પકલા માટેની જે થિયરી જોઈ હતી એનું એક ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ, તો એનું એક્ઝામ્પલમાં શું છે તો કે 298 કેલ્વિન તાપમાને CHCl3 અને CH2Cl2 એટલે કે ક્લોરોફોર્મ અને ડાયક્લોરોમિથેનના બાષ્પ દબાણ અનુક્રમે કેટલા આપેલા છે 200 mm Hg અને 415 mm Hg, બરાબર। તો એટલી માહિતી આપણને આપેલી છે, એની ઉપર આપણને શું ગોતવાનું કીધું છે તો કે પહેલું 298 કેલ્વિન તાપમાને 25.5 ગ્રામ ક્લોરોફોર્મ એટલે કે 25.5 ગ્રામ CHCl3 અને ડાયક્લોરોમિથેન 40 ગ્રામ CH2Cl2 ને મિશ્ર કરીને બનાવેલા દ્રાવણનું બાષ્પ દબાણ ગણો। આ પહેલું ગોતવાનું કીધું છે। પછી શું કીધું છે તો કે બીજું તો કે બાષ્પકલામાં દરેક ઘટકના મોલ અંશ ગોતો। બાષ્પકલામાં દરેક ઘટકના મોલ અંશ, આ બાષ્પકલા છે એ અલગ શબ્દ છે જે આપણે છેલ્લે સૂત્ર જોયું હતું, કુલ બાષ્પ દબાણનું સૂત્ર મેળવ્યા પછી જે છેલ્લે આપેલું હતું શું કીધું હતું એમાં તો કે બાષ્પકલા શબ્દ યાદ રાખવાનો, ઓલા મોલ અંશ કરતાં થોડોક અલગ છે એ પડશે, બરાબર। તો એમાં પહેલું શું ગોતવાનું છે આપણે તો કે બાષ્પ દબાણ, મિશ્ર કરી બનાવેલા દ્રાવણનું બાષ્પ દબાણ છે એ ગોતવાનું છે, બરાબર। તો એમાં કેવું કરવાનું તો કે સૌપ્રથમ આપણે સૂત્ર જોઈએ તો કે કુલ બાષ્પ દબાણનું સૂત્ર શું છે તો કે P કુલ બરાબર P10 વત્તા કૌંસમાં P20 માઇનસ P10 ઇન્ટુ x2 એટલે ઘટક 2 ના મોલ અંશ, બરાબર। તો મોલ અંશ ગોતવા માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડે તો કે એક મોલર દળ અને બીજાની જરૂર પડે મોલ, બરાબર। તો મોલર દળ કોનું ગોચ્યું તો કે પહેલાનું મોલર દળ CH2Cl2 ડાયક્લોરોમિથેન, એનું મોલર દળ કેટલું છે 85 ગ્રામ। બીજું ક્લોરોફોર્મ CHCl3 નું મોલર દળ કેટલું થાય 119.5 ગ્રામ મોલ ઇનવર્સ, બરાબર। હવે બંનેના મોલર દળ મળી ગયા તો શું એની ઉપરથી મળી જાય તો કે મોલ, તો કે CH2Cl2 ના મોલ વજનના છેદમાં અણુભાર કેટલો આપેલો છે વજન CH2Cl2 ના ડાયક્લોરોમિથેનના 40 ગ્રામ એટલે 40 ના છેદમાં 85 એટલે શું મળશે આપણને 0.47 મોલ। એવી જ રીતના ક્લોરોફોર્મના તો કે ક્લોરોફોર્મના મોલ કેમ મળશે તો કે વજનના છેદમાં અણુભાર, વજન કેટલું આપેલું છે ક્લોરોફોર્મનું CHCl3 નું 25.5 છેદમાં એનો અણુભાર કેટલો છે 119.5 એટલે આપણને કેટલા મોલ મળી જશે 0.213 મોલ। હવે આપણે મોલ મળી જાય એની ઉપર શું મેળવવાનું છે તો કે મોલ અંશ, તો કે કુલ મોલ કેટલા થાય તો કે કુલ મોલ એટલે CH2Cl2 ના મોલ વત્તા CHCl3 ના મોલ એટલે શું થાય 0.47 વત્તા 0.213 એટલે કુલ મોલ કેટલા થશે 0.683। હવે શું કરવી આપણે તો કે કોઈ પણ એકના મોલ અંશ ગોતવી એટલે શું થાય દાખલા તરીકે CH2Cl2 ના મોલ અંશ તો કેમ મળશે તો કે CH2Cl2 ના મોલ છેદમાં કુલ મોલ, તો કે કેટલા આપેલા છે કેટલા મળ્યા આપણને CH2Cl2 ના મોલ 0.47 એના છેદમાં કુલ મોલ એટલે કેટલા મળશે 0.683 એટલે આપણને ડાયક્લોરોમિથેનના મોલ અંશ છે એ મળી ગયા કેટલા મળશે 0.688 એકના મોલ અંશ મળી ગયા, બરાબર। હવે આપણે ઉપરલી બીજાના મોલ અંશ ગોતવો હોય તો શું કરવું પડે તો કે બંને ઘટક માટે શું કરવું પડે x1 અને x2 બરાબર 1 બંનેના મોલ અંશનો સરવાળો કેટલો થાય હંમેશા 1 એટલે શું થાય મોલ અંશ CHCl3 વત્તા x CH2Cl2 બરાબર 1 આપણે કોના મોલ અંશ મેળવ્યા પહેલા તો કે CH2Cl2 ના, બરાબર। તો એના મોલ અંશ મૂકી દો એટલે તમને શું મળશે સૂત્રનો કરતા બનાવો એટલે x CH3Cl3 માઇનસ 1 માઇનસ x CH2Cl2 એની ઉપરલી શું મળી જાય તમને ડાયક્લોરોમિથેન ના મોલ અંશ ઉપરલી ક્લોરોમિથેન ના મોલ અંશ છે મળી જાય કેટલા મળશે 0.312। હવે આપણને છે x2 એટલે શું મૂકવાનું ઘટક 2, પહેલો ઘટક કયો છે ક્લોરોફોર્મ અને બીજો ઘટક કયો છે ડાયક્લોરોમિથેન, બરાબર। એની કિંમત મૂકશો એટલે તમને શું મળશે તો કે P કુલ બાષ્પ દબાણ છે મળશે કેટલું મળશે 347.9 mm। આ પહેલી માહિતી છે એ પૂરી થઈ, બરાબર। તો બીજી માહિતી કઈ છે શું ગોતવાનું કીધું છે તો કે બાષ્પકલામાં દરેક ઘટકના મોલ અંશ, બાષ્પકલામાં દરેક ઘટકના મોલ અંશ ગોતવાના છે એટલે આપણી પાસે એનું સૂત્ર કયું છે તો કે P1 બરાબર
y1 ઇન્ટુ પી કુલ. બાષ્પ કલામાં મોલંશ ગોતવા માટેનું સૂત્ર છે P1 બરાબર y1 ઇન્ટુ પી કુલ. જે આપણને બાષ્પ દબાણ આપેલા છે કેવા આપેલા છે? શુદ્ધ સ્વરૂપમાં બાષ્પ દબાણ આપેલા છે. એટલે આપણે જે આપેલી છે કિંમત કઈ છે? P1 0 અને P2 0. આપણી પાસે P1 અને P2 છે નહીં, બરાબર. હવે બાષ્પ કલામાં મોલંશ ગોતો તેની માટે કોની જરૂર પડે? P1 અને P2 ની, બરાબર. તો પહેલા ઈ ગોતવી તો કઈ રીતના મળશે? તો કે રાઉલ્ટના નિયમ મુજબ શું થાય? તો કે બાષ્પ દબાણ બરાબર મોલંશ ગુણ્યા એનું શુદ્ધ સ્વરૂપનું બાષ્પ દબાણ. એની ઉપર શું મળશે તમને? ઈ ઘટકનું બાષ્પ દબાણ મળશે. એટલે શું થાય? મોલંશ એટલે કોઈ એકના મોલંશ મૂકો એટલે દાખલા તરીકે PCH2Cl2 ડાયક્લોરોમિથેન માટે જો રાઉલ્ટનો નિયમ લાગુ પડ્યો તો શું થાય? PCH2Cl2 બરાબર ડાયક્લોરોમિથેનના મોલંશ એને ગુણ્યા એનું શુદ્ધ સ્વરૂપનું બાષ્પ દબાણ. કેટલું છે એનું મોલંશ? 0.688. એને ગુણ્યા એનું શુદ્ધ સ્વરૂપનું બાષ્પ દબાણ એટલે 415. એટલે કેટલું મળશે એનું બાષ્પ દબાણ? 285.5. જે આપણને બાષ્પ દબાણ મળે છે મિશ્ર કર્યા પછી મળે છે, બરાબર. પછી શું છે? CH3Cl3. એની માટે રાઉલ્ટનો નિયમ લાગુ પડ્યો. શું થાય? તો કે મોલંશ કોના? તો કે ક્લોરોફોર્મના, બરાબર. મોલંશ કેટલા છે એના? 312. એને ગુણ્યા એનું શુદ્ધ સ્વરૂપમાં બાષ્પ દબાણ તો આપણને શું મળશે? 62.4 mmHg, બરાબર. હવે એટલી વસ્તુ મળી ગઈ આપણને. તો હવે શું કરાય? એનું સૂત્ર મૂકીએ. કઈ કેવું સૂત્ર છે બાષ્પ કલામાં મોલંશ ગોતવા માટેનું? P1 બરાબર y1 p કુલ, બરાબર. ઘટક 1 અને ઘટક 2, ઘટક 1 ને P1 અને ઘટક 2 ને P2. હવે શું ગોતવાનું છે? y1 એટલે y1 બરાબર P1 ના છેદમાં P કુલ, બરાબર. હવે P1 ની કિંમત મૂકી દો અને છેદમાં એની P કુલ ની કિંમત મૂકી દો તો તમને શું મળી જશે? બાષ્પ કલામાં રહેલા ઘટકના મોલંશ y1. તો કે હવે પછી આદર્શ દ્રાવણ અને બિન આદર્શ દ્રાવણ, બરાબર. એમાં પહેલું છે આદર્શ દ્રાવણ. તો કે આદર્શ દ્રાવણ કોને કહેવાય? તો કે જે દ્રાવણ કોઈ પણ સાંદ્રતાએ રાઉલ્ટના નિયમનું પાલન કરે તેવા દ્રાવણને આદર્શ દ્રાવણ કહેવામાં આવે છે. આદર્શ દ્રાવણ કોને કહેવાય? જે સાંદ્રતા એટલે કે કોઈ પણ સાંદ્રતાએ રાઉલ્ટના નિયમનું પાલન કરે તેવા દ્રાવણને કેવું કહેવાય? આદર્શ દ્રાવણ કહે છે. દ્રાવ્ય અને દ્રાવક મિશ્ર થઈ આદર્શ દ્રાવણ બને ત્યારે મિશ્રણની એન્થાલ્પી કેવી હોય છે? શૂન્ય હોય છે. એટલે મિશ્રણની એન્થાલ્પીને શેના વડે દર્શાવવામાં આવે છે? ડેલ્ટા મિક્સ H બરાબર 0 હોય છે અને મિશ્રણનું કદ પણ શૂન્ય હોય છે. ડેલ્ટા મિક્સ V બરાબર 0. જ્યારે ઘટકોને મિશ્ર કરવામાં આવે ત્યારે ઉષ્મા શોષાતી પણ નથી અને ઉત્પન્ન પણ થતી નથી. દ્રાવણનું કદ બંને ઘટકોના કદના સરવાળા બરાબર થશે. ખાસ દ્રાવણનું કદ બંને ઘટકોના કદના સરવાળા બરાબર થશે. તો કે જ્યારે આદર્શ દ્રાવણના ઘટકો A અને B છે તો આ શુદ્ધ ઘટકોમાં આંતરઆણ્વીય આકર્ષણ ક્રિયા કેવી છે? તો કે A અને B એટલે શું થાય? બંને પોતાની દ્રાવણ સાથે પણ આંતરક્રિયા કરશે અને બીજા દ્વિઅંગી દ્રાવણ છે તો શું કરશે? બીજાની સાથે પણ એકબીજાની આંતરક્રિયા છે એ અનુભવશે. એટલે બીજા દ્વિઅંગી દ્રાવણ માટે કેવું થશે? A B પ્રકારની પણ ક્રિયા છે એ જોવા મળશે. બીજું તો કે આદર્શ દ્રાવણમાં A અને B વચ્ચેના આંતરઆણ્વીય આકર્ષણ બળ અને AB વચ્ચેના આંતરઆણ્વીય આકર્ષણ બળો લગભગ સમાન હોય છે. ઉદાહરણ તરીકે કયું આપેલું છે? દાખલા તરીકે નોર્મલ હેક્ઝેન અને હેપ્ટેન, બ્રોમોઇથેન અને ક્લોરોઇથેન, બેન્ઝીન અને ટોલ્યુલિન. એટલા જેટલા ઉદાહરણ આપેલા છે આદર્શ દ્રાવણ તરીકે વર્તી શકે છે, બરાબર છે. MCQમાં પૂછાય તો ખાસ ધ્યાન રાખવાનું. તો કે આદર્શ દ્રાવણ છે એ કોને કહેવામાં આવે છે? એમાં એન્થાલ્પીનું મૂલ્ય કેટલું હોય છે? એના કદ કેટલું હોય છે, બરાબર. તો કે એના ઉદાહરણ તરીકે નોર્મલ હેક્ઝેન અને નોર્મલ હેપ્ટેન, બ્રોમોઇથેન અને ક્લોરોઇથેન, બેન્ઝીન અને હવે બિન આદર્શ દ્રાવણ તેમાં થતા ધન વિચલન અને ઋણ વિચલન દ્વારા સમજાવો. બિન આદર્શ દ્રાવણ તો કે આદર્શ દ્રાવણ કોને કહેવાય? તો કે જે રાઉલ્ટના નિયમનું પાલન કરે એને શું કહેવાય? આદર્શ દ્રાવણ. તો બિન આદર્શ દ્રાવણમાં કેવું આવશે? તો કે જ્યારે દ્રાવણો સાંદ્રતાના સમગ્ર ગાળા દરમિયાન રાઉલ્ટના નિયમનું પાલન કરતા નથી તો તેને શું કહેવામાં આવે? બિન આદર્શ દ્રાવણ કહેવામાં આવે છે. આવા દ્રાવણના બાષ્પ દબાણ રાઉલ્ટના નિયમ પ્રમાણે અનુમાનિત કરેલા બાષ્પ દબાણ કરતાં વધારે અથવા ઓછું હોય છે. જો તે વધારે હોય તો તે દ્રાવણ ટન વિચલન દર્શાવે અને જો ઓછું હોય તો તે દ્રાવણ
ઋણ વિચલન છે એ દર્શાવે છે. રાઉલ્ટના નિયમથી ઋણ વિચલન છે એ દર્શાવે છે. એટલે શું હોય તો કે રાઉલ્ટના નિયમ મુજબ કંઈક અનુમાનિત બાષ્પ દબાણ છે એ કરેલું હોય, જો એની કરતાં વધારે મૂલ્ય મળે તો કેવું કહેવાય? ધન વિચલન, અને ઓછું મૂલ્ય મળે તો એને શું કહેવાય? ઋણ વિચલન છે એ કહેવામાં આવે. બરાબર. તો એમાં પહેલું છે ધન વિચલન. તો આલેખમાં દર્શાવ્યા મુજબ કોના વિરુદ્ધ કોનો આલેખ છે? તો કે બાષ્પ દબાણ વિરુદ્ધ મોલ અંશનો આલેખ, જે ત્રુટક લાઇનથી દર્શાવેલું છે. કેવી છે? રાઉલ્ટના નિયમ મુજબ આદર્શ પરિસ્થિતિ છે આપેલી છે. જે રાઉલ્ટના નિયમ મુજબ બાષ્પ દબાણ આપેલું છે એની કરતાં કેવું મૂલ્ય દર્શાવે છે? બાષ્પ દબાણ વધારે મૂલ્ય દર્શાવે છે. એટલે શું કહેવાય છે એને? તો કે આપેલ દ્રાવણ છે કેવું વિચલન દર્શાવે છે? ધન વિચલન દર્શાવે છે, જે આલેખમાં જોઈ શકાય છે બાષ્પ દબાણ વિરુદ્ધ મોલ અંશના આલેખમાં. બરાબર. તો કે રાઉલ્ટના ધન વિચલનની બાબતમાં AB પારસ્પરિક ક્રિયાઓ AA અને BB કરતાં નબળી હોય છે. રાઉલ્ટના નિયમથી ધન વિચલનની બાબતમાં ખાસ છે યાદ રાખવાનું તો કે AB પારસ્પરિક ક્રિયાઓ જે પોતાના દ્રાવણ સાથે પારસ્પરિક ક્રિયા કરે એની કરતાં નબળી હોય છે. આવા કિસ્સામાં આવા દ્રાવણોમાં A અને B ના અણુઓ શુદ્ધ અવસ્થા કરતાં વધુ સરળતાથી છટકી શકે છે. જ્યારે આવી પરિસ્થિતિ ઉદ્ભવે ત્યારે શું થાય છે? તો કે A અથવા B ના અણુઓ શુદ્ધ અવસ્થા કરતાં વધુ સરળતાથી છટકી શકે છે. આ જ બાષ્પ દબાણમાં વધારો કરશે અને ધન વિચલનમાં છે એ પરિણમશે. દાખલા તરીકે ઇથેનોલ અને એસિટોન. બરાબર. તો કે શુદ્ધ ઇથેનોલમાં અણુઓ હાઇડ્રોજન બંધિત હોય છે. તેમાં એસિટોન ઉમેરવાથી તેના અણુઓ યજમાનની વચ્ચે ગોઠવાય છે. યજમાનની વચ્ચે ગોઠવે એટલે શું? તો કે ઇથેનોલના જે અણુઓ હાઇડ્રોજન બંધ છે એની વચ્ચે જઈને એસિટોનના અણુ છે એ ગોઠવાઈ જશે અને તેમની વચ્ચે હાઇડ્રોજન બંધ તોડી નાખશે અને પારસ્પરિક ક્રિયા નબળી થવાને લીધે દ્રાવણ ધન વિચલન દર્શાવશે. અન્ય ઉદાહરણમાં કાર્બન ડાયસલ્ફાઇડ એટલે કે CH2 અને એસિટોન. બરાબર. ધન વિચલનની વાત થઈ ગઈ. તો કે ઋણ વિચલન. હવે તો કે ઋણ વિચલનમાં કેવું થાય? તો કે રાઉલ્ટના નિયમથી જો ઓછું મૂલ્ય મળે કોનું? તો કે બાષ્પ દબાણનું, તો એને શું કહેવાય? ઋણ વિચલન કહેવામાં આવે છે. દ્રાવણ છે ઋણ વિચલન તરીકે વર્તે છે બાષ્પ દબાણ વિરુદ્ધ મોલ અંશ. તો કે રાઉલ્ટના નિયમથી ઋણ વિચલનની બાબતમાં AA અને BB વચ્ચેના આંતરાણવીય આકર્ષણ બળો વચ્ચેના આંતરાણવીય આકર્ષણ બળો કરતાં વધુ નિર્બળ હોય છે. આમાં કેવું થાય છે? રાઉલ્ટના નિયમનું ઋણ વિચલનમાં AA અને BB ના આંતરાણવીય આકર્ષણ બળો AB વચ્ચેના આંતરાણવીય આકર્ષણ બળો કરતાં વધુ નિર્બળ હોય છે. તે શું થાય? બાષ્પ દબાણમાં ઘટાડો જોવા મળે છે અને કેવું વિચલન થશે? ઋણ વિચલન છે એ થશે. દાખલા તરીકે ફિનોલ અને એનિલિન. આવા કિસ્સામાં કેવું છે? તો કે ફિનોલિક પ્રોટોન અને એનિલિનના નાઇટ્રોજન અયુગ્મિત ઇલેક્ટ્રોન વચ્ચેના આંતરાણવીય હાઇડ્રોજન બંધ એક જ પ્રકારના અણુઓ વચ્ચે આંતરાણવીય હાઇડ્રોજન બંધ કરતાં વધુ પ્રબળ હોય છે. બરાબર. એક ઉદાહરણ છે. બીજું ઉદાહરણ છે ક્લોરોફોર્મ અને એસિટોન. તો કે આવા કિસ્સામાં ક્લોરોફોર્મ એસિટોન અણુ સાથે હાઇડ્રોજન બંધ રચી શકે છે, જે નીચે દર્શાવેલું છે. તમને જે સૂત્ર દર્શાવેલું છે ક્લોરોફોર્મ અને એસિટોન, જ્યારે છે બંનેને મિશ્ર કરવામાં આવે છે ત્યારે હવે આ દરેક ઘટકના અણુઓ છટકી જવાનું વલણ ઘટાડે છે, જેથી બાષ્પ દબાણ ઘટે છે અને ઋણ વિચલન દર્શાવે છે. બરાબર. ધન વિચલન અને ઋણ વિચલનમાં શું છે? તો કે ધન વિચલન શું કરે? રાઉલ્ટના નિયમનું શું કરશે? તો કે રાઉલ્ટના અનુમાનિત બાષ્પ દબાણ કરતાં વધારે બાષ્પ દબાણ મળે તો ધન વિચલન, અને રાઉલ્ટના નિયમથી અનુમાનિત કરેલ બાષ્પ દબાણ કરતાં ઓછું મૂલ્ય મળે તો એને શું કહેવાય? ઋણ વિચલન છે કહેવામાં આવે છે. બીના 10 દ્રાવણ એટલે રાઉલ્ટના નિયમનું પાલન કરતા. તો કે હવે એક્ઝોટ્રોફ એટલે શું? તેના પ્રકારો સમજાવો. કેટલાક પ્રવાહીને મિશ્ર કરતા એક્ઝોટ્રોફ રચે છે, જે દ્વિઅંગી મિશ્રણમાં પ્રવાહી અને બાષ્પાવસ્થાના સંઘટન સરખા હોય છે અને અચળ તાપમાને ઉકળે છે ત્યારે તેમને અલગ કરવું શક્ય નથી. બરાબર. તો એના કેટલાક પ્રકાર આપેલા છે? એક્ઝોટ્રોફના 2 પ્રકાર આપેલા છે. પહેલો પ્રકાર છે નિમ્નતમ ઉત્કલન એક્ઝોટ્રોફ. તેમાં શું કીધું? તો કે દ્રાવણો જે રાઉલ્ટના નિયમથી વધુ ધન વિચલન દર્શાવે છે તે વિશિષ્ટ સંઘટનને નિમ્નતમ ઉત્કલન એક્ઝોટ્રોફ કહે છે. દ્રાવણો જે રાઉલ્ટના નિયમથી વધુ ધન વિચલન દર્શાવે, રાઉલ્ટના નિયમથી કેવું દર્શાવે? વધુ ધન વિચલન દર્શાવે તો એને કેવા કહેવાય? નિમ્નતમ ઉત્કલન એક્ઝોટ્રોફ. દાખલા તરીકે ઇથેનોલ પાણીનું વિભાગીય નિસ્યંદન કદથી 95% ઇથેનોલ ધરાવતું દ્રાવણ આપે છે. આ એક્ઝોટ્રોફ સંઘટન પ્રાપ્ત થયા પછી
પ્રવાહી અને બાષ્પના સંઘટન સરખા હોય છે, તેનું અલગીકરણ કરાઈ શકાતું નથી. બરાબર, અલગીકરણ કરી શકાતું નથી એટલે શું થાય? રાઉટના નિયમથી વધુ ધન વિચલન છે એ દર્શાવે છે. બીજું તો કે બીજામાં શું છે? તો કે મહત્તમ ઉત્કલન એક્ઝોટ્રોપ. તો કે જે દ્રાવણો રાઉટના નિયમથી ઋણ વિચલન દર્શાવે છે તે વિશિષ્ટ સંઘટનને મહત્તમ ઉત્કલન એક્ઝોટ્રોપ કહે છે. દાખલા તરીકે HNO3 અને પાણી. હવે આ એક્ઝોટ્રોપને આશરે સંઘટન દળથી 68% HNO3 અને 32% પાણી મળે છે, જેનું ઉત્કલન બિંદુ 393.5 કેલ્વિન છે, જેને અલગ છે એ કરી શકાય છે. એક્ઝોટ્રોપના નિમ્નતમ ઉત્કલન એક્ઝોટ્રોપ અને મહત્તમ ઉત્કલન એક્ઝોટ્રોપ. નિમ્નતમ ઉત્કલન એક્ઝોટ્રોપ એટલે શું? તો કે રાઉટના નિયમથી ધન વિચલન દર્શાવે, જ્યારે મહત્તમ ઉત્કલન એક્ઝોટ્રોપ શું કરે? રાઉટના નિયમથી ઋણ વિચલન દર્શાવે છે.